હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અક્ષર ફૂડ. આપણે કોઈ પણ પ્રકારની મીઠાઈ બનાવવા માટે કન્ડેન્સ મિલ્ક કે મિલ્કમેડની જરૂર પડતી હોય છે. તો આજે આપણે કન્ડેન્સ મિલ્ક બનાવીશું, જે એકદમ ઝડપથી 3 મિનિટમાં બની જશે. જેમાંથી તમે આઈસ્ક્રીમ, કેક, હલવો કે ખીર વગેરેમાં તેનો ઉપયોગ કરી શકશો. તો ચલો બજાર જેવો અને એકદમ ક્રીમી અને રીચ એવો કન્ડેન્સ મિલ્ક બનાવીએ. તો કન્ડેન્સ મિલ્ક કે મિલ્કમેડ બનાવવા માટે મેં મિક્સર જારમાં અડધો કપ ફૂલ ફેટ દૂધ લીધું છે. અડધો કપ દૂધની સામે તેમાં આપણે અડધો કપ ખાંડ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન ઘી એડ કરીશું. આ કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરીને મેં મોદક બનાવ્યા છે, તો તે પણ જોજો. ખાંડ ઓગળે ત્યાં સુધી તેને બ્લેન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ખાંડ બરાબર ઓગળી ગઈ છે. તો હવે તેમાં 1 કપ મિલ્ક પાવડર એડ કરીશું. બધું મિશ્રણ બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી બ્લેન્ડ કરી લઈશું. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો મિલ્ક પાવડર વગર પણ કન્ડેન્સ મિલ્ક બનાવવાની રેસીપી ભવિષ્યમાં તમારી સાથે શેર કરીશ. તો તમે જોઈ શકો છો સરસ મજાનું આપણું આ કન્ડેન્સ મિલ્ક અને મિલ્કમેડ તૈયાર થઈ ગયું છે. તો હવે આમાંથી તમે મીઠાઈ, સ્વીટ, કોઈ પણ પ્રકારની આઈસ્ક્રીમ, કેક વગેરે બનાવી શકો છો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલ અક્ષર ફૂડને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે હું તમને મળીશ બીજી એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો અને બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.